હેલો ફ્રેન્ડ્સ, ગુજરાત એક્ઝામ ઇન 10 મિનિટ્સમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. અનએકેડમીના માધ્યમથી માત્ર ને માત્ર 10 જ મિનિટમાં એક ટોપિકને કેવી રીતે સમજવો ટ્રીક સહિત એના દ્વારા તમને હું અહીંયા રજૂ કરીશ. મારું નામ છે સુરજ ભટ્ટ. છેલ્લા 5 વર્ષથી હું ફિલ્ડમાં સંકળાયેલો છું. અનએકેડમી છે એ આપણને કયા કયા લાભો આપે છે, અનએકેડમીના માધ્યમથી તમે કેવી રીતે પ્લસ કોર્સ આખો ડિસ્ક્રાઇબ અથવા આપણો પ્લસ કોર્સ કેવી રીતે ચલાવવામાં આવે છે એનું તમને અહીંયા થોડીક નાની ઝલક આપેલી છે કે ડેઈલી લાઈવ ક્લાસીસ રજૂ કરવામાં આવે છે, લાઈવ ટેસ્ટનું આયોજન કરવામાં આવે છે, એક આખો સ્ટ્રક્ચર્ડ વેમાં કોર્સ રજૂ કરવામાં આવે છે અને એનું છે તમે અનલિમિટેડ એક્સેસ મેળવી શકો છો. હવે જે વિદ્યાર્થી મિત્રોને પ્લસ કોર્સ લેવો હોય, પ્લસ કોર્સ સાથે જોડાવવું હોય તો તે 7,000 રૂપિયાનો એક વર્ષનો કોર્સ છે, પરંતુ તમે YTSB કોડ યુઝ કરશો તો તમને 6,300 પડશે. મિત્રો ખાસ યાદ રાખજો, જે તમને YTSB કોડ યુઝ કરવાનું ભૂલતા નહીં. 2 વર્ષનો તમે કોર્સ લેશો 8,400 નો પડશે, પરંતુ 7,560 ક્યારે થશે કે જ્યારે મારો કોડ તમે YTSB યુઝ કરશો ત્યારે મિત્રો. તો ખાસ ભૂલતા નહીં YTSB કોડ યુઝ કરવાનું. આજે આપણે એક ટોપિક લેવાના છીએ, એ બહુ જ મોસ્ટ ટાઈમ બી આપણા બંધારણમાં કહી શકાય, અને આ બધા જ જે હોદ્દાઓ મેં લીધેલા છે એ બધા જ હોદ્દાઓની શોર્ટકટ ટ્રીક, એ ટ્રીક તમને યાદ રહે એવી રીતે આખું ગોઠવેલું છે કે જેનાથી તમારે રિવિઝનમાં પણ સરળતા રહેશે. એટલે ખાસ મિત્રો, વધારેમાં વધારે આપણો લેક્ચર છે એ શેર કરવાનું ભૂલતા નહીં. અને પ્લસ કોર્સ લેવો હોય તો આપણી જે YTSB કોડ છે એ યુઝ કરવાનું ન ભૂલતા. આપણે આજે એક ટોપિક ભણવાનો છે, એ ટોપિક છે ઉપરાષ્ટ્રપતિ. મિત્રો ઉપરાષ્ટ્રપતિ છે એ આપણા બંધારણમાં છે એક બહુ જ મહત્વનો હોદ્દો છે મિત્રો. એ ઉપરાષ્ટ્રપતિ પદ છે એ રાષ્ટ્રપતિ પદ બાદ બીજા નંબરનું, કેટલા નંબરનું? માત્ર બીજા નંબરનું છે એ હોદ્દો આવે છે અથવા પદ આવે છે. આ હોદ્દો છે એ કયા દેશના બંધારણમાંથી ભારતે લીધેલો છે? તો આ જે હોદ્દો છે એ અમેરિકાના બંધારણમાંથી છે એ ઉપરાષ્ટ્રપતિનું પદ લીધેલું છે મિત્રો. ખાસ યાદ રાખજો, અમેરિકાના જે ઉપરાષ્ટ્રપતિ છે એના આધારે આપણા ભારતના ઉપરાષ્ટ્રપતિનો પદનો આધાર માનવામાં આવે છે મિત્રો. હવે આપણે જે ઉપરાષ્ટ્રપતિની જે ચૂંટણી કરીએ છીએ, જ્યારે બંધારણની રચના થઈ, બંધારણના ઘડવૈયાઓએ કંઈક અલગ એની ચૂંટણીનો ઉલ્લેખ કરેલો હતો. એ ચૂંટણીનો ઉલ્લેખ શું હતો? તો આપણું જે સંસદ છે, સંસદના 2 ગૃહો છે, લોકસભા અને રાજ્યસભા, આ બંને ગૃહો સાથે મળી અને એક સંયુક્ત બેઠકનું આયોજન કરે છે મિત્રો. આ જે સંયુક્ત બેઠકનું આયોજન કરે છે, એ સંયુક્ત બેઠકમાં છે એ ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી કરવામાં આવે છે. એ છે એ ક્યારે હતું કે જ્યારે બંધારણની રચના થઈ અને સુધારો નહોતો કરવામાં આવેલો ત્યાં સુધી, પરંતુ 11મા બંધારણીય સુધારા દ્વારા, કેટલામાં? 11મા બંધારણીય સુધારા દ્વારા 1961માં મિત્રો. ક્યારે? 11મા બંધારણીય સુધારા દ્વારા 1961માં તેમાં સુધારો કરવામાં આવેલો છે. અને આ જે સંયુક્ત બેઠકની જોગવાઈ અનુસાર ઉપરાષ્ટ્રપતિની જે ચૂંટણી કરવામાં આવતી હતી એ દૂર કરેલી છે. હવે કેવી રીતે થાય છે મિત્રો? તો સંસદના બધા સભ્યો દ્વારા, સંસદના બધા સભ્યો દ્વારા છે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી કરવામાં આવે છે. એ કેવી રીતે કરવામાં આવે છે, એમાં કોનો સમાવેશ થાય છે, એના માટે આપણે નવી સ્લાઇડમાં જોશું મિત્રો. હવે જે બંધારણમાં ઉલ્લેખ છે એ ઉપરાષ્ટ્રપતિનો કયા અનુચ્છેદમાં જોવા મળે છે? તો અનુચ્છેદ 63માં, 63માં બંધારણમાં ઉપરાષ્ટ્રપતિ પદનો ઉલ્લેખ જોવા મળે છે મિત્રો. કયા ભાગમાં જોવા મળે છે? તો ભાગ 5માં છે એ જોવા મળે છે. ખાસ મિત્રો યાદ રાખજો, ભાગ 5માં ઉપરાષ્ટ્રપતિ તરીકેના અનુચ્છેદ 63માં ઉલ્લેખ જોવા મળે છે. તો હવે આ બંધારણીય હોદ્દો છે. તો મિત્રો બંધારણીય જ હોદ્દો કહેવાય, કારણ કે બંધારણમાં ઉલ્લેખ છે, અનુચ્છેદમાં ઉલ્લેખ છે કે અનુચ્છેદ વિશિષ્ટ ફાળવેલી છે અનુચ્છેદ 63, એટલે આ બંધારણીય હોદ્દો કહેવાય. હવે ઉપરાષ્ટ્રપતિ તરીકે તમારે ઉમેદવારી નોંધાવી છે તો તમારી ઉંમર ઓછામાં ઓછી કેટલી હોવી જોઈએ? 35 વર્ષની હોવી જોઈએ. હવે અમુક પ્રકારની લાયકાત પણ હોવી જોઈએ, જેમ આપણે ગવર્મેન્ટ એક્ઝામમાં ગ્રેજ્યુએશન હોવા જોઈએ મિનિમમ, એમ ઉપરાષ્ટ્રપતિ પદ તરીકે તમારે ઉમેદવારી નોંધાવી તો અમુક પ્રકારની લાયકાત હોય છે, જેમ કે નાગરિક હોવો જોઈએ ભારતનો, ઓછામાં ઓછી એની 35 વર્ષની ઉંમર અથવા 35 વર્ષ કે તેથી વધુની ઉંમર ધરાવતો હોવો જોઈએ, રાજ્યસભાનો સભ્ય બની શકે, એ ચૂંટી શકે એની લાયકાત હોવી જોઈએ, કોઈ પણ પ્રકારના લાભનું પદ ધરાવતો હોવો જોઈએ નહીં, એટલે કે સરકારી નોકરી કે કોઈ પણ એક કંપની છે એનો CEO હોવો જોઈએ નહીં મિત્રો. ત્યારબાદ નિમણૂક કેવી રીતે થાય છે એનો ઉલ્લેખ શેમાં છે? તો આપણી જે અનુચ્છેદ 66 છે એમાં છે એ ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીનો ઉલ્લેખ જોવા મળે છે મિત્રો.
હવે ચૂંટણીની પદ્ધતિ કેવી રીતે હોય છે? તો એક અપ્રત્યક્ષ રીતે તમે અને હું મત આપવા ઉપરાષ્ટ્રપતિને જતા નથી. તો કેવી રીતે? તો સમપ્રમાણ પ્રતિનિધિત્વ અને એકલ સંક્રમણીય મત દ્વારા. ખાસ મિત્રો યાદ રાખજો, સમપ્રમાણ પ્રતિનિધિત્વ, એકલ સંક્રમણીય મત દ્વારા ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી કરવામાં આવે છે. ચૂંટણીમાં કોણ ભાગ લે છે? તો ચૂંટણીમાં સંસદના બધા જ સભ્યો દ્વારા છે એ ભાગ લેવામાં આવે છે મિત્રો. હવે ચૂંટણીમાં કોઈ પણ પ્રકારનો વિવાદ થયો તો એ વિવાદનો નિર્ણય કોણ આપે છે? તો એનો આખરી નિર્ણય છે એ સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવે છે અને એ ફાઇનલ ગણવામાં આવે છે મિત્રો. હવે ઉપરાષ્ટ્રપતિ પદ તરીકે ચૂંટાઈને આવ્યા તો હવે એને શપથ કોણ લેવડાવશે? તો રાષ્ટ્રપતિ છે એ ઉપરાષ્ટ્રપતિને શપથ લેવડાવે છે. અથવા રાષ્ટ્રપતિ છે એ કોઈ વ્યક્તિની નિમણૂક કરે, એ નિમણૂક કરેલ વ્યક્તિ ઉપરાષ્ટ્રપતિને શપથ લેવડાવે છે. ઉપરાષ્ટ્રપતિ પદનો સમયગાળો કેટલો છે? તો 5 વર્ષ પોતાના હોદ્દા ઉપર રહી શકે છે, 5 વર્ષ સુધી. હવે ઉપરાષ્ટ્રપતિ છે એ રાજીનામું કોને સંબોધીને આપે છે? તો રાષ્ટ્રપતિને. ખાસ યાદ રાખજો, ઉપરાષ્ટ્રપતિ છે એ રાજીનામું કોને સંબોધીને આપે છે? તો રાષ્ટ્રપતિને સંબોધીને આપે છે. ફરીથી નિમણૂક થઈ શકે ન થઈ શકે? થઈ શકે મિત્રો, ઘણી બધી વાર થઈ શકે. આપણે એવી કોઈ જોગવાઈ નથી કે ન થઈ શકે એવી. હવે એના પગાર ભથ્થા. હવે અહીંયા એક ટ્વિસ્ટ આવે છે, અહીંયા એક મોસ્ટ આઈએમપી પ્રશ્ન પણ નીકળે છે મિત્રો. ખાસ યાદ રાખજો કે પગાર ભથ્થા છે એ સંસદ દ્વારા નક્કી થાય છે અને સંચિત નિધિ, જે ભારત સરકારની જે સંચિત નિધિ છે એમાંથી એને ચૂકવવામાં આવે છે. પરંતુ એ કયા હોદ્દાના તરીકે પગાર લે છે? જે ઉપરાષ્ટ્રપતિ હોય છે એ પોતાના હોદ્દાની રૂએ એક રાજ્યસભાના જે ચેરમેન હોય છે અથવા અધ્યક્ષ હોય છે, એ અધ્યક્ષ તરીકેનો પણ હોદ્દો સંભાળતા હોય છે. તો એ ઉપરાષ્ટ્રપતિ તરીકે લે કે રાજ્યસભાના ચેરમેન તરીકે લે? તો અહીંયા તમને દ્વિધા થતી હોય તો મિત્રો આ યાદ રાખજો કે રાજ્યસભાના જે અધ્યક્ષ અથવા ચેરમેન તરીકે છે એ ઉપરાષ્ટ્રપતિ પગાર મેળવે છે. ખાસ યાદ રાખજો, રાજ્યસભાના જે ચેરમેન હોય એ ચેરમેન તરીકેનો જે પગાર છે એ પગાર ઉપરાષ્ટ્રપતિ તરીકે મેળવે છે મિત્રો. તો હવે ઉપરાષ્ટ્રપતિને આપણે દૂર કરવા હોય તો દૂર કેવી રીતે કરી શકાય? તો એને 14 દિવસ અગાઉ એને નોટિસ પાઠવવી પડે. એ નોટિસ પાઠવ્યા બાદ રાજ્યસભામાં સૌપ્રથમ છે એ આ ઠરાવ અથવા પ્રસ્તાવ મૂકવો પડે છે. ખાસ યાદ રાખજો, સૌપ્રથમ છે એ રાજ્યસભામાં ઉપરાષ્ટ્રપતિને દૂર કરવા માટેનો ઠરાવ મૂકવો પડે છે. પ્રથમ વખત રાજ્યસભામાંથી જ એની દૂર કરવાની પ્રક્રિયા સ્ટાર્ટ થાય છે મિત્રો. અને એ પ્રસ્તાવ પસાર કરવા માટે કેટલા લોકોની બહુમતી હોવી જોઈએ અથવા કેટલી બહુમતી હોવી જોઈએ? તો સંપૂર્ણ બહુમતી હોવી જોઈએ. કેટલી? સંપૂર્ણ બહુમતી. એટલે કે કુલ સભ્ય સંખ્યાના 50% થી વધુ મત મળે તો ઉપરાષ્ટ્રપતિને છે એ દૂર કરી શકાય છે મિત્રો. પણ ઉપરાષ્ટ્રપતિને રાજ્યસભામાંથી મંજૂરી મળી ગઈ 50% થી વધુ અને સંપૂર્ણ બહુમતી પસાર થઈ ગઈ, ત્યારબાદ લોકસભામાં માત્ર ને માત્ર મંજૂરી મળે, એટલે કે સામાન્ય હા બધા પાડે એટલે ઉપરાષ્ટ્રપતિને છે એ દૂર કરી શકાય છે પોતાના હોદ્દા ઉપરથી. હવે ઉપરાષ્ટ્રપતિને દૂર કરવા બંધારણમાં કોઈ કારણ આપેલું છે કે આ કારણથી એને દૂર કરી શકાય છે? તો મિત્રો કોઈ જ પ્રકારના કારણનો સ્પષ્ટ ઉલ્લેખ જોવા મળતો નથી. ખાસ મિત્રો યાદ રાખજો કે ઉપરાષ્ટ્રપતિને દૂર કરવા માટે બંધારણમાં કોઈ કારણનો ઉલ્લેખ થયેલ નથી મિત્રો. તો આપણે આ 10 જ મિનિટમાં સચોટ રીતે આપણે સમજેલો છે મિત્રો. આવા જ જુદા જુદા વધારે ડિટેલમાં આ વસ્તુ જોતી હોય તો એના માટે તમારે પ્લસ કોર્સ સબસ્ક્રાઇબ કરવાનો રહેશે. હું હાલ ઇકોનોમી સબ્જેક્ટ એમાં કરાવું છું. યુટ્યુબમાં આપણી જે લેટ્સ ક્રેક ગુજરાત એક્ઝામ છે એમાં ઇકોનોમી સબ્જેક્ટ ચાલે છે મિત્રો. તો જે મિત્રોને ઇકોનોમિક સબ્જેક્ટમાં કોઈ પણ મૂંઝવતા પ્રશ્નો હોય, ઇકોનોમિક સબ્જેક્ટ અઘરો લાગતો હોય તો એ એમાં જોઈન થઈ શકે છે. આપણે 7,000 રૂપિયાનું જે પ્લસનો જે કોર્સ છે એ એમાં 10% ડિસ્કાઉન્ટ જોતું હોય તો YTSB કોડ યુઝ કરો. 6,300 માં તમને પડશે. 8,400 2 વર્ષનું સબસ્ક્રિપ્શન કરાવવું હોય YTSB કોડ યુઝ કરો, 7,560 માં પડશે. તો મિત્રો ખાસ વિનંતી, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તમારે રિવિઝન, શોર્ટકટ ટ્રીક બધામાં આ કામ લાગશે એટલે વધારેમાં વધારે શેર કરજો અને આપણો કોડ YTSB યુઝ કરવાનું ભૂલતા નહીં. આભાર મિત્રો, થેન્ક યુ.